સ્પોર્ટ્સ વર્લ્ડમાં ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણે વાત તો ક્રિકેટની જ કરવાની છે, પરંતુ વિષય થોડો અલગ છે, તમને થોડો વિવાદાસ્પદ પણ લાગશે. મોહમ્મદ અઝહરુદ્દીન ભારતીય ક્રિકેટ ટીમનો એક સમયનો ખૂબ જ આકર્ષક બેટ્સમેન અને ભારતીય ક્રિકેટ ટીમનો ભૂતપૂર્વ સુકાની. અત્યારે મોહમ્મદ અઝહરુદ્દીન એક સાંસદ પણ છે, પરંતુ થોડા સમય પહેલાં અઝહરુદ્દીન એક વિવાદમાં સપડાઈ ગયો. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે સૌથી પ્રથમ T20 ક્રિકેટ મેચ રમાઈ કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે, જેમાં રિંગ બેલ માટે અઝહરુદ્દીનને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પહેલાં આપણે રિંગ બેલ શું એની વાત કરી લઈએ. તો રિંગ બેલ છે એક રિચ્યુઅલ છે કે કોઈપણ ઇન્ટરનેશનલ મેચ શરૂ થાય તે પહેલાં મેચનો પ્રારંભ કરાવવાનો છે, તે એક ફોર્માલિટી પરંતુ એક વિધિ હોય છે. અને તેના માટે કોઈ એક જાણીતી હસ્તિ, ભૂતપૂર્વ ક્રિકેટર એવા કોઈ પણ હોય જેમને આ સન્માન મળતું હોય છે. ભૂતકાળમાં કપિલ દેવ, રાહુલ દ્રવિડ, સુનિલ ગાવસ્કર, સચિન તેંડુલકર આવા મહાન ખેલાડીઓ આ ફરજ નિભાવી ચૂક્યા છે. ખાસ કરીને લોર્ડ્સના ક્રિકેટ ગ્રાઉન્ડ પર બેલ વગાડીને મેચ શરૂ કરવાની જે પરંપરા છે, તેમાં પણ કપિલ દેવ અને સુનિલ ગાવસ્કર કે સચિન તેંડુલકર જેવા ખેલાડીને બહુમાન મળેલું છે. હવે આ બહુમાન કોને મળે એ મહત્વનું નથી, પરંતુ કયા પ્રકારના વ્યક્તિને આ બહુમાન આપવામાં આવ્યું છે તેની અહીંયા વાત છે. વાત અઝહરુદ્દીનની છે. અઝહરુદ્દીન 2000ની સાલમાં મેચ ફિક્સિંગના કૌભાંડમાં સંડોવાયો હતો. ટેસ્ટ ક્રિકેટ વર્લ્ડ ક્રિકેટમાં મેચ ફિક્સિંગનું કૌભાંડ, જેની શરૂઆત લગભગ 2000ની સાલથી થઈ, સાઉથ આફ્રિકાના એ વખતના કેપ્ટન હેન્સી ક્રોનીએ કબૂલાત કરી કે મેં મેચ ફિક્સિંગ કર્યું હતું. અને ત્યારબાદ અઝહરુદ્દીન અને એવા ઘણા બધા ખેલાડીઓના નામ બહાર આવ્યા હતા. ભારતીય ક્રિકેટ બોર્ડે અઝહરુદ્દીન ઉપર આજીવન પ્રતિબંધ લાદી દીધો છે, અને ભારતીય ક્રિકેટ બોર્ડ અત્યારે મેચ ફિક્સિંગ અથવા તો ભ્રષ્ટાચાર માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે. ઝીરો ટોલરન્સ જેવી એકદમ કડક નીતિ હોય ત્યાં આ પ્રકારના પ્રતિબંધિત વ્યક્તિને તમે તમારી આવી પવિત્ર ફરજ માટે બોલાવો તે કેટલે અંશે યોગ્ય છે એ ચર્ચાનો વિષય છે, તપાસનો વિષય છે. પરંતુ હાલનો મત એવો છે કે અઝહરુદ્દીનને આ માટે બોલાવવો જોઈએ નહીં. આનો વિરોધ પણ શરૂ થઈ ગયો છે. ભારતના જ ભૂતપૂર્વ ટેસ્ટ ક્રિકેટર ગૌતમ ગંભીરે આ બાબતનો વિરોધ કર્યો હતો, અને તેણે એમ પણ કહ્યું છે કે આ જે થયું છે એ ખોટું થયું છે, આ રીતની પરંપરા ભારતીય ક્રિકેટમાં શરૂ થવી જોઈએ નહીં. હવે અઝહરુદ્દીનને કોણે આમંત્રણ આપ્યું, શા માટે તેને બોલાવવામાં આવ્યો, આ બધી જ તપાસની વાત છે. પરંતુ આપણે સ્પોર્ટ્સ વર્લ્ડ તરફથી એટલું ધ્યાનમાં રાખીએ કે આ પ્રકારના બનાવો ભવિષ્યમાં બનવા જોઈએ નહીં. આભાર.